પાવભાજી મસાલા, ચાટ મસાલા, દાબેલી મસાલા, પાણીપુરી મસાલા, સેન્ડવિચ મસાલા અને મૈસૂર મસાલા અને ઘણા બધા મસાલાઓ કે જે આપણે દરરોજ આપણે ઘર વપરાશની રસોઈની બનાવટમાં નાખતા હોઈએ છીએ અને એને વાપરતા હોઈએ છીએ. તો આજે જે પણ મસાલાઓ છે 70 કરતાં પણ વધારે મસાલાઓ ફેક્ટરીની અંદર કઈ રીતે બને છે ને તમારા સુધી આવતા હોય છે, તો આપણે લાઈવ બતાવવાના છીએ. અને એમાં પણ ખાસ બિરયાનીનો જે મસાલો છે જે લાઈવ કઈ રીતનું મેકિંગ આખી પ્રોસેસ છે આપણે બતાવીશું. ઘણા બધા મિત્રો આપણે વિડીયો તો જોયો છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો નીચે તમને લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, ક્લિક કરીને તમને વિડીયો ગમે તો શેર કરી દેજો. અને તમે આ વિડીયો ફેસબુકની અંદર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરવાનું નહીં ભૂલતા. તો ચાલો હવે ફેક્ટરી તમને બતાવે કે કઈ રીતે ઘણા મસાલા બને છે. હવે આપણે જે ઘર વપરાશની અંદર જે બિરયાનીનો જે મસાલો બને ને તે ફેક્ટરીમાં કઈ રીતે બને તે આપણે બતાવવાના છીએ. હવે સૌથી પહેલા આપણે 1 કિલોની અંદર ધાણા નાખીશું આખા. ત્યાર પછી શું આવશે? બાદિયા. ત્યાર પછી બાદિયા આવશે 250 ગ્રામ. જીરું. બિરયાની મસાલામાં આપણે 18 કરતાં વધારે પ્રોડક્ટ નાખેલી છે. એ હવે આપણે મિક્સિંગ કરી છે. હવે આપણે એને રો મટીરિયલને રોસ્ટેડમાં નાખવાનું છે. રાઈસ નાખ્યા છે, જાવત્રી નાખી છે, મગજતરી નાખી છે, આમાં જાયફળ છે, ધાણા છે, જીરું છે, તમાલપત્ર, તજ, એલચા, એલચી, હવે આપણે રોસ્ટેડ થઈ ગયું છે. હવે દળવાની પ્રોસેસ ચાલુ થાય છે. બરોબર. આ મશીનની ખાસિયત એ છે કે આમાં કોઈ પણ જાતનો ગરમ વસ્તુ નહીં થાય. આમાં આપણે પેલા દેશી પદ્ધતિથી કહેવાય તો પેલા ખાંડીને દળાય એ રીતના આમાં સિસ્ટમ આવે. પાછળનું જે મશીન છે, પાછળ જે આવે આગળ દળવાનું, વચ્ચે માલ પડે, પાછળ જે આવે એ ડોવર આવે. જે જેની ડસ્ટ છે બહાર કોઈ ન આવે ને 100% આપણે એસએસ નો મશીન યુઝ કરવી છે. એસએસ ની અંદર દળવાની ટોટલી પ્રોસેસ થાય છે. અહીંયા આપણે બીજા કયા કયા મસાલા અવેલેબલ છે? કોઈ કસ્ટમરને કદાચ ઓર્ડર આપવો હોય તો ઓનલાઈન કે સિસ્ટમ છે આપણે અહીંયા? નહીં, ઓનલાઈન તો સિસ્ટમ નથી, પણ આપણે જ્યાં દુકાન ઉપર બધે અમુક મોટા મોલ છે ત્યાં બધે મળી જશે, અવેલેબલ છે. અને આપણો નામ એકવાર જણાવી દો ને. આપણું રેડ પાઈ કરીને બ્રાન્ડ છે આપણી. અને ખાસ તો આપણો મસાલા એક છે તડકા મસાલા. તે ટોટલી વઘારમાં બધી જ ચાલે, તડકો મારવામાં બધી જ ચાલે. એ તડકા મસાલા આપણો ફેમસ છે. અને લગભગ તો લોકો એને નામ રેડ પાઈનું ખ્યાલ જ છે, કેમ કે આપણે કોરોનાની મહામારી જેવી બીમારીની અંદર
આપણે ડોર ટુ ડોર માર્કેટ કરીને આપણે ઘર સુધી પહોંચાડ્યો તો ઉકાળો રેડ પાઈ ઇમ્યુનિટી બુસ્ટર નામ સાંભળ્યું હોય તો, અને ત્યારે આપણે સુરતી ખબરીલાલમાં ત્યાં બધી એડ આપેલી હતી અને વિડીયો બનાવેલા હતા સુરતી ખબરીલાલમાં એમાં, એટલે ત્યારે આપણો એ બહુ ઉકાળો આપણે ગયો હતો. હવે આજે દળવાનું કામ પૂરું થયા પછી આને આપણે આગળની પ્રોસેસ કઈ આવશે? ત્યાર પછી આપણે વાઇબ્રો લાગશે એટલે ચાવડો. વાઇબ્રો ની અંદર આપણે ઈ તે 100% એસેસ છે. હવે પીસવાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, હવે વાઇબ્રો લાગે છે. વાઇબ્રો પણ 100% એસેસ માં છે, બરોબર. વાઇબ્રો ની અંદર ખાસિયત એ છે એકદમ ઝીણો પાવડર આપણે જોઈએ એટલે પાવડર નીચે આવ્યો છે ઝીણો. નોર્મલ પાવડર જાડો હોય તો એ આ બાજુ વયો આવે. લાગી ગયો છે, ત્યારબાદ આપણે મિક્સર ની પ્રોસેસ ચાલુ થાય છે. આમાં મિક્સિંગ થશે માલ. મિક્સિંગ મારવું જરૂરી છે. લોકો આ એસએસ ના મશીનનો બહુ ઓછો યુઝ કરતા હોય, કેમ કે હાથેથી વધારે યુઝ કરે લોકો. હાથ કરતા આમાં જે મિક્સિંગ થાય, હાથ લોકોએ સાફ કરેલા પછીનો આ તે એમની કરતા આમાં ઇઝીલી થઈ જાય છે. વસ્તુની સ્ટાન્ડર્ડતા જળવાઈ રહી છે. ઉપરથી મસાલો નાખશે. નાખો. ત્યારબાદ ચાલુ કરવામાં આવશે. આપણે ત્યારબાદ જેટલું વજન લાવવાનું હોય એટલું સેટિંગ કરવામાં આવશે. ત્યારે 10 ગ્રામ ચાલે છે. 10 થી આપણે 80 ગ્રામ સુધી ભરી શકીએ છીએ. આ રીતના પાઉચ નીકળશે. પાછળ તમે જોઈ શકો છો સ્ટોર રૂમ બનાવવામાં આવ્યો છે. જેટલી પણ અહીંયા મસાલા તૈયાર કરવામાં આવે છે એને સ્ટોર રૂમમાં રાખવામાં આવે છે. તો રોહિતભાઈ આપણને બતાવશે કે કયા કયા પ્રકારના મસાલા અહીંયા બનાવવામાં આવે છે. તો પાછળ તમે જોઈ શકો છો 50 ગ્રામમાં અવેલેબલ છે કાજુ કરી ચા મસાલા. ચા મસાલો આપણો સ્પેશિયલ છે, બરોબર. આપણે પહેલા સાપુતારાની પહેલા ગ્રીન ટીનો આમાં ટેસ્ટ આવશે, ગ્રીન ટી ટાઈપનો. પછી ગાર્લિક બ્રેડ છે, પીઝા છે, મિક્સઅપ છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, ભરવા મિર્ચી, આપણે પેલા ભરેલા મરચા. ઓકે. પછી તડકા મસાલા છે. કોઈ પણ તડકા કરતી સમયે યુઝ કરી શકો છો. પનીર છે, ભરવા પ્યાજ છે, પાવભાજી બી આપણો સ્પેશિયલ છે. પેરી પેરી છે, ચાટ છે, બટર મિલ્ક છે. 50 ગ્રામમાં અવેલેબલ છે. 500 ગ્રામ મેમ્બો પીપલ્સ, રોક સોલ્ટ, બટર મિલ્ક, પાવભાજી મસાલો છે. 10 વાળા પેકેટ અવેલેબલ છે. પાવભાજી છે, સંભાર છે, પાણીપુરી છે, શાક છે, સબ્જી છે. અમારી બ્રાન્ડનું નામ રેડ પાઈ મસાલા છે. અમે 70 કરતાં વધારે પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જેમાંથી
તડકા મસાલા, જે અમારી ફેવરેટ બ્રાન્ડ છે, જે બીજી એક પણ કંપની બનાવતી નથી. આ બ્રાન્ડમાં કોઈ પણ મસાલાના ખરીદવા માટે તમે અમારે કોન્ટેક્ટ કરી શકો છો, જે નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં અમારો નંબર આપેલો છે. વેપારી ભાઈઓ માટે પૂછપરછ આવકાર્ય છે.